नमस्कार विद्यार्थी मित्रों, हूँ राजू साहेब सनफ्लावर विद्यालय खोलड़िया तरफ थी आप सबनु स्वागत करूँ छू। विद्यार्थी मित्रों, आपणे गया वीडियोना पॉइंट थी आगळ वधीए तो सलाह ने मनोपचार में महत्वनो मुद्दो छे ध्यान। ध्यान मैं तमने पहला ही कीधु कि तमारा घरना दादा दादी बधाए तमने के एक ध्यान राखजे। आजे हवे आपणे ध्यान पर जवानुं छे। ध्यान ध्यान शू छे, ध्यान केवी रीते छे? तो ध्यान ध्यान एटले कोई वस्तु के उद्दीपक पर मननुं केन्द्रीकरण। आ केन्द्रीकरणना लीधे तमे धीमे धीमे ध्यान जेना पर केन्द्रित करवामां आव्युं होय ते उद्दीपकनुं ध्यान करनार वच्चेनो एक होवानो भाव जन्मे छे। समझजो खास, ध्यान एटले कोई वस्तु के उद्दीपक पर मननुं केन्द्रीकरण। तमने ज्यां रस अने रुचि पड़े छे, ज्यां तमारुं ध्यान केन्द्रित थाय छे, अने जे वस्तु पर, हूँ दाखला तरीके तमने पूछू केटला वागे एटले तमे फट देईने त्यां ध्यान, त्यारे बीजी तरफ आपणुं ध्यान भटकतुं नथी। एटले ध्यान एटले कोई वस्तु के कोई उद्दीपक पर मननुं केन्द्रीकरण करवुं, अने आ केन्द्रीकरणना लीधे धीमे धीमे ध्यान जेना पर केन्द्रित करवामां आव्युं छे ए उद्दीपक अने ध्यान करनार। ध्यान करनार तमे छो, उद्दीपक तमारी समक्ष घटना वस्तु के जे कंई छे ए बे बन्नेमां એકીકરણ, તમે એક થઈ જાઓ, એક હોવાનો ભાવ જન્મે ત્યારે એને ધ્યાન તરીકે ઓળખવામાં આવે છે। દાખલા તરીકે સાધુતાના સાધુઓ હોય છે, એ અમુક ધ્યાન એક વસ્તુ કરે છે તો તમને અમુક ક્રિયાઓ તમને એ બતાવી શકતા હોય। આમ ધ્યાનનું ખૂબ જ મહત્વ છે। અને ત્યાર પછી સમાધિ, સમાધિ અષ્ટાંગ યોગનું આઠમું અને મહત્વનું પગથિયું છે, જેનાથી મન નિર્મળ બની જાય, શાંત બની જાય અને જીવન સુખમય બની જાય અને શરીર બાહ્ય અને આંતરિક બંને સ્વસ્થ રહે। તો સમાધિ, સમાધિ એટલે ધ્યાન કરનાર અને ધ્યાનના ઉદ્દીપક બંનેનું એકીકરણ, જ્યાં બધા કલેશો સમાપ્ત થઈ જાય છે અને મન નિરવ થઈ જાય છે, અને સમાધિ આ અષ્ટાંગ યોગનું અંતિમ પગથિયું છે। સમાધિ એટલે ધ્યાન કરનાર જે વ્યક્તિ છે, પૈસા શોહરત તપ જપ ઈશ્વર પરમાત્મા જે તમે નામ લો, જ્યાં તમારું ધ્યાન કેન્દ્રિત થઈ ગયું છે એટલે ધ્યાન કરનાર વ્યક્તિ અને ઉદ્દીપક બંનેનું એકીકરણ એટલે બે એક થઈ જાય, અને જ્યાં બધા કલેશો બધા વિકારો બધા કલેશો બધા ઝઘડાઓ સમાપ્ત થઈ જાય છે ત્યારે મન છે ને નીરવ થઈ જાય છે, શાંત થઈ જાય છે, અને સમાધિ આ અષ્ટાંગ યોગનું અંતિમ પગથિયું છે। જ્યાં સુધી માણસ સમાધિ લક્ષ નથી થતો ને ત્યાં સુધી જીવનનું તાત્પર્ય અને અષ્ટાંગ યોગનું આઠમું પગથિયું પામી શકતો નથી, અને સમાધિ સુધી પહોંચવું ને એ મિત્રો બહુ જ અઘરું છે। ત્યાર પછી આપણે નવો મુદ્દો સમજવાનો છે, ભાવાતીત ધ્યાન। ધ્યાનના ઘણા બધા પ્રકારો છે, એમાં ભાવાતીત ધ્યાન, ભાવાતીત ધ્યાન, ધ્યાન એ અષ્ટાંગ યોગનું સાતમું પગથિયું છે। આ સાતમું પગથિયું, સાતમું પગથિયું છે માનસિક સ્વાસ્થ્યની જાળવણી અને વૃદ્ધિ માટે વિશ્વમાં ધ્યાન, ધ્યાનનો સ્વતંત્ર ઉપચાર પદ્ધતિનો બહોળો ઉપયોગ થાય છે। આજના યુગમાં હાડમારી ભરેલી જિંદગીના હિસાબે માનસિક અને શારીરિક શાંતિ માટે સાતમું પગથિયું એટલે કે ધ્યાન, એની વૃદ્ધિ માટે વિશ્વમાં ધ્યાનને સ્વતંત્ર ઉપચાર પદ્ધતિ તરીકે, સ્વતંત્ર ઉપચાર પદ્ધતિ તરીકેનો બહોળો ઉપયોગ થાય છે। મિત્રો, તમને પૂછે કે ભાવાતીત ધ્યાનના મુદ્દાઓ લખો, ત્યારે આ જે હું તમને સમજાવું છું એને તમારે ધ્યાનપૂર્વક સમજી અને સમજાવવાના છે। અષ્ટાંગ યોગનું સાતમું પગથિયું છે માનસિક સ્વાસ્થ્યની જાળવણી અને વૃદ્ધિ માટે વિશ્વમાં ધ્યાન છે ને એનો સ્વતંત્ર અને આજે બહોળો ઉપયોગ થઈ રહ્યો છે। જ્યારે અમુક આંતરિક અને બાહ્ય સ્થાન પર મનની
मन ने केन्द्रित करवानी केन्द्रित करी सकवानी टेव अने ई केळवाई जाय ई केळवाई जाय त्यारे तेनामां ते स्थान तरफ अखंड स्वरूपे वहेवानी शक्ति आवे छे एने पण ध्यान तरीके ओळखवामां आवे। भारतीय परंपरा मुजब भावातीत ध्याननो ख्याल बहु बहु वधारे अने मजबूत आप्यो छे। ज्यारे अमुक आंतरिक तमारी अंदरनी शक्तिओ बाह्य स्थान पर बाह्य एटले बहार तमारू ज्यां मन केळवाय छे ए स्थान पर मननी केन्द्रित थई जवानी तमारू मन छे त्यां केन्द्रित थई जाय अने मन केन्द्रित थई जाय एटले वस्तुने तमे परिपूर्ण पामो एवी टेव केळवाई जाय त्यारे तेमां ते स्थान तरफ तमारो अखंड स्वरूप रहे। आज हूँ नहीं जो तो तमने मोबाइल में रस पड़े पबजी रमता हो तो बाजू में कोण पसंद पसार थी गयू एनो तमने ख्याल रहे नहीं अखंड स्वरूपे जे पबजी तमारा मगज में आ गई है त्यां तमारू संपूर्ण ध्यान केन्द्रीकरण करी नाख्यू ए संपूर्ण अखंड स्वरूपे वहेवानी जे शक्तिओ आवे छे तमारा क्या आना पछी आज आवे एने ध्यान कहे छे अने ध्यान व्यक्ति ने तेना कुदरती स्वरूप नजीक लई जाय छे। आज रीते आध्यात्मिक बाबत छे त्या ध्यान करे तो एना कुदरती स्वरूप तरफ तेने लई जाय छे अने तेनामां सौ विषयनी साची समज अने जागृति आवे छे सौ विषयनी साची समज अने जागृति आवे छे। मारे तमने एक उदाहरण आपवुं छे पेला सौ विषयनी साची जागृति आवे सौ शुं छे हूँ कोण छूँ हूँ शा माटे आव्यो अने हूँ शुं करी शकुं आ सौ विषयनी जागृति तमे दिवस दरमियान जे कंई कार्यो कर्या छे अने रात्रि दरमियान एनुं मनन अने मंथन करो तो तमने खबर पड़े क्यां केटली साचुं छे अने क्यां केटलुं खोटुं छे। एना उदाहरण स्वरूपे आजे आपणे एक थोड़ीक साधुतानी एक आध्यात्मिक उदाहरण लईशुं। एक साधु हता 12 वर्ष सुधी तप कर्यु तप एक वड़ना झाड़ नीचे आराम थी करता था 12 वर्ष की पोतानी ध्यान योगनी साधना पूर्ण करी अने संत छे ए जागृत बन्या। जागृत बनेला संत छे ए झाड़नी नीचे बैठा है एवा समय में एक बगली छे कारण के 12 वर्ष सुधी जे माणस तपस्वी थयो एना वाल ने जटारी तो बहु बधी मोटी थई गई होय અને એવામાં એ ઝાડ ઉપર બેઠેલી બગલી છે એ પેલા સંતની ઉપર ચરકે છે મળ મૂકે છે ચરકે છે અને ચરકના હિસાબે 12 વર્ષનો તપસ્વી સાધુ છે એનું મન વિચલિત થાય છે કારણ કે ધ્યાન છે ને એની એક તાકાત છે। આ ઉદાહરણ એટલા માટે જ આપું છું ધ્યાન શું આપણે પાઠ પૂરો થવા જઈ રહ્યા છીએ ત્યારે આ તમને ઉદાહરણ આપું છું ખાસ ધ્યાન આપજો મિત્રો। એટલે પેલા સંત 12 વર્ષ સુધીના તપસ્વી છે ને એટલે એને આમ આંખ કરીને તો એની પાસે એક ઉર્જા છે એક ઉર્જાનો સ્ત્રોત છે અને એ ઉર્જાના સ્ત્રોતથી એ પેલી બગલી એમના ઉપર ચરકીને એને સામે જોવે છે ને તો બગલી બળી અને ભસમ થઈ જાય બગલી બળી અને ભસમ થઈ જાય। જ્યારે ધ્યાન છે ને એમાં અભિમાનનું મિશ્રણ થયું એ કર્મ વધ્યું પાછું જોજો સંતે 12 વર્ષના તપસ્વી બન્યા પછી એના યોગની અંદર એ યોગની એક તાકાત એક ઉર્જા આવી એટલે એનું અભિમાન વધ્યું અને પછી તો સંત ત્યાંથી નીકળી જાય છે અને પોતે ભિક્ષાવૃત્તિ કરવા માટે એક ગામની અંદર જાય છે એક મકાનની અંદર એક બાઈ છે ને એ ભાઈને જમાડે છે એવી બાઈ છે એ ભાઈને જમાડે છે અને એવામાં આ સંત એના દરવાજા પાસે જઈ અને એવું કહે છે ભિક્ષાન દે તો પેલા બેન છે ને એમ કહે છે કે આ ભાઈને હું જમાડી લઉં ને પછી તમને ભિક્ષા આપું તો કે તું મને ઓળખતી નથી હું કેવો સંત છું હું કેવો સાધુ છું મારી ઓળખાણ નથી તને મને આટલી બધી વાર ઊભું રહેવું ગમતું નથી અહમ છે ને એ ધ્યાનનો પ્રકાર જ છે અહમ આવો એ એક ધ્યાન છે પેલા અહમમાં અહમમાં ઘણા બધા સારા ખરાબ શબ્દો બોલી જાય પણ તોય પેલા બેન પોતાની ધીરજને ખૂટવા દેતા નથી કે આ સામે બેઠેલું જે પાત્ર છે એને હું જમાડ્યા વગર તને બાપુ જમવાનું નહીં આપું અને એ ભાઈને જમાડી હાથ લૂસી અને પાણી પીવડાવી અને બેન ભિક્ષા લઈ અને બહાર આવે છે તો બાપુ એની સામે આમ આમ નજર કરીને જુએ છે। મિત્રો મેં વાતની શરૂઆત ક્યાંથી કરી હતી એના ઉપર ધ્યાન કરજો આમ જોવે છે ને તો પેલા બેને એમ કહે છે બાપુ તમે જંગલમાં જે બગલી બાળી નાખી હતી ને એ હું નથી તો આનું કયું ધ્યાન હશે।
પ્રશ્ન તમારે સમક્ષ મૂકું છું, આનું કયું ધ્યાન હશે કે બાપુ તમે જંગલમાં જે બગલી બાળી નાખી હતી ને એ બગલી નથી કે હું તમારી આમ આંખો કરડવાથી હું બળીને ભસમ થઈ જાઉં, તો આનું કયું ધ્યાન હશે? એટલે મારે તમને આનું ઉદાહરણ આપવું પડ્યું કે ધ્યાનને એકત્રીકરણ કરવામાં આવે તો સમગ્ર સૃષ્ટિમાં ક્યાં ક્યાં શું થઈ રહ્યું છે એને પણ આપણે પામી શકીએ. પણ આ આધ્યાત્મિક વાત છે, આપણે તો ભાવાતીત ધ્યાનની વાત કરવાની, પણ ઉદાહરણ તમને આપવું જરૂરી હતું એટલે આપ્યું. હવે તમારે વિચારવાનું એટલું કે બેનમાં કઈ તાકાત હતી કે એને એવું કીધું કે બે બાપુ તમે પેલી બગલી બાળી નાખી ને એ હું નથી. તો મહર્ષિ યોગીએ સમગ્ર વિશ્વમાં ભાવાતીત ધ્યાનનો પ્રસાર કર્યો છે. યાદ રાખજો મિત્ર, આ વિકલ્પમાં પૂછાય કે ભાવાતીત ધ્યાનનો ખ્યાલ કોને કર્યો, તો મહર્ષિ યોગીએ આનો સમગ્ર વિશ્વમાં ભાવાતીત ધ્યાનનો પ્રસાર કર્યો છે. ભાવાતીત ધ્યાનના પરિણામે એના લીધે ભાવાતીત ધ્યાનના લીધે મનોશારીરિક સ્થિતિ એની જે ક્રિયાઓ છે એમાં ઘણો બધો સુધારો આવે છે. કાલે તમારી સમક્ષ પરીક્ષા એક મોટો પડકાર છે, સમસ્યા છે, કોરોના જેવું વાતાવરણ છે. ત્યારે તમારી જો મનોશારીરિક સ્થિતિ સારી હોય, તમે મનન અને મંથન કર્યું હોય, સ્વનું અધ્યયન કર્યું હોય, પુસ્તકોનું અધ્યયન કર્યું હોય, તો મનોશારીરિક ક્રિયાઓમાં તમારો સુધારો થાય અને તમને જે ચિંતા મનોભાર છે એમાં ઘટાડો થાય અને સ્વાસ્થ્ય તમારું શરીર છે એ ચિંતામુક્ત હોય, મનોભારમાં ઘટાડો હોય, સ્વાસ્થ્ય અને તમારા સુખમાં પાછો વધારો થાય છે. તેમજ તમે સ્વનો આવિષ્કાર કરો, હું આ કરી શકું, મારા માટે આ અઘરું નથી, આ બહુ સહેલું છે. સ્વનો આવિષ્કાર કરો તો તમે સ્વને ઓળખો કે હું કોણ છું અને મને શું ક્રિયાઓ માટે મારું અત્યારે કયું પાત્ર છે કે મારે ભાઈ આ ભણવાનું છે, તો તમે સ્વનો આવિષ્કાર કરો, એમાં ચિંતન કરો, મન લગાવો અને ભણવામાં ખાસ ધ્યાન આપો, તો તમારા સ્વનો આવિષ્કાર જેવા તમને લાભ જોવા મળે અને તમે ધ્યાન કરો તો આ બધા લાભ થાય. એટલે સ્વનો આવિષ્કારનો લાભ જોવા મળે અને ધ્યાનમાં કોઈ ચોક્કસ શબ્દ કે મંત્રનો સતત યોગ્ય ઉચ્ચારણ મન નીરવ બનતું જાય. જો આ મહત્વનો મુદ્દો આપ્યો પાછો કે તમે ધ્યાનમાં કોઈ ચોક્કસ શબ્દ કે મંત્ર, આપણે બજારમાં નીકળીએ ને આપણે ધ્યાન હોતું જ નથી, આપણે નીકળ્યા સીધા આપણા ઘરે જ આપણે જઈએ, અથવા તો આપણા મમ્મી હોય એને જ મમ્મી કહી, ગમે એવા કપડાં બદલીને બેઠા હોય તો આપણે આપણા મમ્મીને જ મમ્મી કહીએ છીએ, આપણા ઘરને જ ઘર કહીએ છીએ અને આપણા ઘરમાં જ સીધા જઈએ છીએ. એનું કારણ ધ્યાનમાં ચોક્કસ શબ્દ. અહીંયા ચોક્કસ શબ્દ લખ્યો છે તો તમારું પુસ્તક એક ચોક્કસ શબ્દ છે, એમાં તમે ધ્યાન કરો. તમે આધ્યાત્મિક દ્રષ્ટિને માનો તો તમે કોઈ મંત્રોચ્ચારને માનો છો તો એમાં ધ્યાન કરો, એમાં સતત અને યોગ્ય ઉચ્ચારણ કરવાથી મન નીરવ બનતું જાય અને ચિંતામાં ઘટાડો થાય, મનોભાર તરત જ ઘટી જાય, તમે સ્વનો આવિષ્કાર કરી શકો, તમારું સ્વાસ્થ્ય પણ સંપૂર્ણ રીતે સુખમય બનતું જાય અને નીરવ બનતું જાય. આમ માનવીના જીવનમાં શારીરિક અને માનસિક સારાપણાની સ્થિતિમાં સુધારો આવતો જાય. તો મિત્રો, તમને મનોવિજ્ઞાનનો આ પાઠ તમને અઘરો નહીં લાગે, માનસિક અને સારાપણાની સ્થિતિમાં સુધારો થાય જેથી વ્યક્તિની અસરકારકતામાં વૃદ્ધિ થાય, એની જે કામ કરવાની જે ક્રિયાઓ છે એ અસરકારક રીતે શાંતિમય ધીરજ અને ધૈર્ય સાથે કરી શકે, એટલે એની અસરકારકતા જે છે કામ કરવાની સચોટતા અને પરફેક્ટ કામ કરવાની એમાં વૃદ્ધિ થાય, આમ જીવન સુખમય બને. આમ આપણે આઠમો પાઠ છે સલાહ અને મનોઉપચાર, આપણે અહીંયા મિત્રો પૂરો કરીએ છીએ. આવતી વખતે નવા પ્રકરણ સાથે નવી શરૂઆત. ધન્યવાદ, આભાર.